નમસ્કાર, મંતવ્ય ન્યૂઝના ભવિષ્યલક્ષી કાર્યક્રમ કાલનો દિવસ કેવોમાં આપનું સૌનું સ્વાગત છે. અને આપણે જોઈ રહ્યા છીએ કાલનો દિવસ કેવો. તો આવતીકાલની માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ચુક્યા છે કિશન મહારાજ. દર્શક મિત્રો, સૌને મારા પ્રણામ, સૌને નમન, સૌને મારા વંદન અને સૌને મારા અભિનંદન. દર્શક મિત્રો, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ અને જય માતાજી. શરૂ કરીશું કાલનો દિવસ કેવો, જેમાં આપણે જાણીએ છીએ રોજનું પંચાંગ, દિન વિશેષ, દિવસ રાતના ચોગડિયા, સાથે જાણીએ છીએ આપણે ભારે રાશિનું દૈનિક રાશિ ભવિષ્ય, સળગતા પ્રશ્નોનો સળગતો જવાબ તરત જ ફટાફટ, અને સાથે જાણીએ છીએ જેનો જન્મદિવસ આવતીકાલે છે તેનું આવનારું ભવિષ્ય કેવું રહેશે. તો શરૂ કરીશું આપણે કાલનો દિવસ કેવો. જી બેન. જી મહારાજ, તો કાર્યક્રમની શરૂઆત કરીએ અને તમે દર્શક મિત્રોને આવતીકાલના પંચાંગ વિશે માહિતી આપો. પંચાંગમાં ભાઈ કાલે તારે 10/5/2024 શુક્રવાર, કાલે વૈશાખ સુદ ત્રીજ, કાલે અખાત્રીજ છે, અક્ષય તૃતીયા કહેવાય, બહુ મોટું, કાલે પશુરામ જયંતિ પણ છે. ચંદ્ર વૃષભ રાશિમાં, મૂળાક્ષર બવાવું, નક્ષત્ર રોહિણી નક્ષત્ર છે, અતિગંડ નામનો આ યોગ છે અને જ્યારે કરણ તૈતિલ નામનું કરણ છે. વિછુડો કે પંચક કરીએ તો પંચક નથી, વિછુડો પણ નથી, પંચક અને વિછુડો બંને નથી. દિવસ કાલે અતિ ઉત્તમ, સર્વશ્રેષ્ઠ અને ખૂબ સારો દિવસ છે. સૂર્ય મેષ રાશિમાં, ચંદ્ર વૃષભ રાશિમાં જોવા મળશે. કાલે સૂર્ય પણ બદલાશે. સૂર્યોદય સવારે 6 થી સાંજે 7:11, ચંદ્રોદય 7:32 થી 9:46 કલાકનો છે. અભિજીત મુહૂર્તની વાત કરીએ તો સવારે 12:09 થી 1:02 અભિજીત મુહૂર્ત રહેશે. રાહુકાળ છે, 10:58 થી 12:36 નો રાહુકાળ છે, અને આ રાહુકાળ દરમિયાન કોઈ પણ પ્રકારના સારા કામ ના થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. એકંદરે દિવસ સારો, રાહુકાળ દરમિયાન સિવાય કોઈ પણ બીજા સમયમાં સારા કામ કરવા છે, નવા કાર્યોની શરૂઆત કરવી છે, ચોક્કસપણે કરી શકો છો, અતિ શુભ દિવસ છે. જી બેન. જી મહારાજ, હવે તમે દર્શક મિત્રોને આવતીકાલના દિન વિશેષ વિશે માહિતી આપો. કાલે ખાતરી જ છે ભાઈ, કાલે શુક્રવાર, વૃષભ રાશિમાં ચંદ્ર, રોહિણી નક્ષત્ર અને અખાત્રી છે. કેટલું સરસ સમન્વય ભેગો થયો છે કે બધું જ એક જ દિવસમાં સારા દિવસે ભેગું થયું છે. જે લોકોને ઘણા સમયથી કોઈ નાના મોટા કામ કરવાની ઈચ્છા છે અથવા તો ઘણા સમયથી કોઈ સારા કામ કરવા છે, આવતીકાલનો દિવસ સર્વશ્રેષ્ઠ ગણ્યો છે. ખૂબ સારા કામમાં આગળ વધી શકો છો. અખાત્રીજ એટલે બિન જોયેલું મુહૂર્ત. અખાત્રીજના દિવસે કોઈ પણ કામ કરો ને સફળ જ નીવડે. અખાત્રીજના દિવસે કરેલા કામ હંમેશા શુભદાયી પડે. અક્ષય તૃતીયા, સોનું ચાંદી ખરીદવું છે, નવા વાહન ખરીદવા છે કે કોઈ પણ પ્રકારની નવી વસ્તુઓ ખરીદવી હોય તો આવતીકાલનો દિવસ ખૂબ સારો રહે. કાલે માં લક્ષ્મીજી પ્રસન્ન થાય તેના માટે શું કરીશું તો ધ્યાનથી સાંભળજો. કાલ અક્ષય તૃતીયા છે, મા શુક્રવાર રોહિણી નક્ષત્રમાં. માં લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે કાલે ગુલાબનું અત્તર અને કમળનું ફૂલ માં લક્ષ્મીજીને અર્પિત કરજો. ગુલાબના અત્તર સાથે કોરા કંકુની ડબ્બી માં લક્ષ્મીજીને અર્પિત કરજો. આટલું કરવાથી ખૂબ સારું ફળ મળશે તમને. ઘરમાં નાની મોટી વસ્તુ લાવી હોય, સોના ચાંદી લાવવા હોય, બહુ જ સારો દિવસ. મહારાજનું પણ જોડે લેતા આવજો, દાન પૂન કરવા માટે પણ દિવસ સારો છે. વાત છે તો તકમા બેંકે અમારું પણ, એટલે એમનું બી લઈ લેજો, જોઈ લઈશ. તો કાલે ટૂંકમાં દિવસ સારો છે, સારા કામ કરો, આગળ વધો ને માં લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે
શ્રી સુક્તમ નો પાઠ, ગુલાબ નું અત્તર, કમળ નું ફૂલ અને કોરા કંકુ ની ડબ્બી, આટલું કરજો, સારું રહેશે. જી બેન. જી મહારાજ, હવે દર્શક મિત્રોને આવતીકાલના દિવસ અને રાત્રિના શુભ ચોઘડિયા વિશે જાણકારી આપો. દિવસમાં કાલે પહેલું ચોઘડિયું લાભ સવારના 7:37 થી 9:18 નું છે. અમૃત ચોઘડિયું 9:18 થી 10:57 નું આવશે. શુભ ચોઘડિયું 12:36 થી 2:14 કલાક નું આવશે. તો આ થયા સારા અને શુભ ચોઘડિયાની વાત. રાત્રિનું ચોઘડિયું લાભ ચોઘડિયું 9:52 થી 11:14 કલાક નું રહેશે. અને આ સમય દરમિયાન કોઈ પણ સારા કામ કરવા છે, નવા કાર્યની શરૂઆત કરવી છે તો થઈ શકશે. શુભ મુહૂર્તના ચોઘડિયા એટલે કે કોઈ પણ પ્રકારના સારા કામ કરવા માટેનો શ્રેષ્ઠ સમય. તો આ ચોઘડિયામાં શ્રેષ્ઠ કામ કરી શકો છો. જી બેન. જી મહારાજ, હવે ચંદ્ર છે તે મિથુન રાશિ પર કેવા પ્રકારનો પ્રભાવ પાડે છે તે જણાવો. ચલો આજે વાત કરીશું મિથુન રાશિના ચંદ્ર વિશે. એટલે કે જે લોકોનું નામ ક, છ અને ધ પરથી શરૂ થતું હોય તેવા લોકોનો સ્વભાવ કેવો હોય. એક તો મિથુન રાશિ વાળા ચંદ્ર વાળા હંમેશા બોલકણા હોય, બોલ બોલ કરે, બોલવા વધારે જોઈએ, બોલકણા હોય. બીજું, ખૂબ સારા બૌદ્ધિક વિચારો વાળા હોય, સમજી વિચારીને બોલે, બુદ્ધિ ક્ષમતાથી કામ કરે, શાબ્દિક શબ્દોનો પ્રયોગ સમજી વિચારીને કરે, વાંચન અને લેખન ના શોખીન એવા આ મિથુન રાશિના ચંદ્રવાળા લોકો હોય છે. પ્રવાસ પરિવર્તનના શોખીન હોય, નાનો મોટો પ્રવાસ ખેડવો એમને ગમતો હોય, નાની મોટી જગ્યાએ અવર જવર કરવી ગમતી હોય, અને સાથે પરિવર્તન એમના જીવનમાં જોઈતું હોય, પરિવર્તનના શોખીન હોય. એકનું એક બહુ જાજુ ના કરી શકે, એકનું એક કરીને કંટાળી જાય, પરિવર્તનના શોખીન હોય. સાથે સામાજિક રીતે સફળ સંબંધ બનાવનાર, સમાજમાં બહુ મોટું નામ કરનારા હોય, સમાજમાં આગેવાન હોય, સમાજમાં એક પ્રતિષ્ઠા લઈને બેઠા હોય એવા મિથુન રાશિના ચંદ્રવાળા લોકો હોય છે. સાથે તેજસ્વી, ચંચળ અને ક્યારેક ને ક્યારેક અમુક વખત અસ્થિર મગજના પણ થઈ જાય, બહુ વિચારે ચડી જાય પછી મગજ ફરી જાય. માટે તેજસ્વી તો હોય છે જ, સાથે ચંચળ હોય છે. એક જગ્યાએ અડધો કલાક કલાકથી વધારે જાજુ બેસી ના શકે, આટો મારવા જોઈએ. અડધો કલાક થાય ને પછી પ્રદક્ષિણા ફરવા જોઈએ, એક જગ્યાએ શાંતિથી બેસે એમને વળગે નહીં. ચર રાશિ છે ને, ફરતું ફરતું રહેવું એમનું કામ, ફરવાના પાછા શોખીન, અહીંયા ને ત્યાં ટીકણે ફલાણે બધે જવા જોઈએ. અમુક વખત મગજથી અસ્થિર થઈ જાય, એટલે નહીં આમ ચીડિયાપણું આવી જાય, ગુસ્સે થઈ જાય, પાછું હોય કઈ નહીં વાતમાં, બોલે ઠંડાય થઈ જાય, પણ બોલે ત્યારે થોડું થઈ જાય. પણ ડ્યુઅલ પર્સનાલિટી વાળા હોય, દીખતા કૂચે ઓર બીખતા કૂચે, દેખાય કંઈક ને હોય કંઈક, ડ્યુઅલ પર્સનાલિટી મિથુન વાળા, ડ્યુઅલ પર્સનાલિટી. તો ટૂંકમાં મિથુન રાશિનો માલિક બુધ છે. ઓમ બુમ બુમ બુધાય નમઃના મંત્રનો જાપ કરે તેમના માટે સર્વશ્રેષ્ઠ રહે, આટલું કરજો, મિથુન રાશિવાળા લાભ રહેશે. વાત કરીશું આપણે આવતીકાલે કર્ક રાશિની, મૂળાક્ષર ડ અને હ ની. જી બેન. જી મહારાજ, હવે આપણે રાશિ ભવિષ્યની શરૂઆત કરીશું અને પ્રથમ ત્રણ રાશિ એટલે કે મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનો આવતીકાલનો દિવસ કેવો રહેશે તે જણાવો. મેષ રાશિને સન્માનમાં વૃદ્ધિ થાય, માન સન્માન વધે, લોકો તમારા વખાણ કરે, ભાઈ ઓહો આહા કે બાત, મેષ રાશિ વાળા કે એ બાત હે, મેષ રાશિ વાળા તો તીખા મગજ વાળા, કઈ બી દે, હા મેષ રાશિ વાળા જોડે બને એટલું આપણે ઓછું બગાડું, બાપા બંદૂક લઈને જ બેડા હોય, ગમે ત્યારે ગોળીબાર થઈ જાય એવું છે. શેર માર્કેટમાં રોકાણ કરવા માટે દિવસ આમ જોવા જાવ તો સારો છે. નાની મોટી જગ્યાએ શેરબજારનું બીજે ક્યાંક કરવું હોય તો નાનું મોટું ફાયદામાં દિવસ પસાર થાય.
મિત્રોની સંખ્યા વધે, લોકો સાથે સંપર્ક વધે, મિત્રો વધે, લોકો જોડે સંબંધોમાં વધારો થાય. કાલે ગાયને ગોળ ખવડાવશો તો દિવસ સારો રહેશે. તો શક્ય તો કાલે ગાયને ગોળનો રવો એક નાનો ખવડાવી દેજો. રાતો શુભ કલર શુભાંક સાત છે. વાત કરીશું વૃષભ રાશિ. કોઈ વિરોધી તમારી ઉપર આવી ના થાય, તમારા કોઈ દુશ્મનો તમારી ઉપર આવી ના થાય, તેનું ખાસપણે ધ્યાન રાખવામાં આવશે. ભેટ નાની મોટી ચોક્કસથી મળી શકશે. કોઈ સારા એવા સુખદ યાત્રાના યોગ છે. કુટુંબમાં કોઈ મંગલ કાર્ય થઈ શકે છે. નારંગી શુભ કલર શુભાંક નવ છે. તો વાત કરવામાં આવે મિથુન રાશિની. શત્રુ પરાસ્ત થાય, શત્રુઓ પર વિજય મેળવી શકો, શત્રુઓ સામે જીત થાય, વાહન સુખ પ્રાપ્ત થાય, વિશેષ લાભ મળે અને સ્વાસ્થ્ય એકંદરે સારું રહેશે. કેસરી શુભ કલર શુભાંક પાંચ છે. જી બેન. જી મહારાજ, હવે આગળની ત્રણ રાશિ એટલે કે કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનો આવતીકાલનો દિવસ કેવો રહેશે તે જણાવો. કર્ક રાશિવાળા કાલે સંતાનના ભણતરને લઈને ચિંતા થાય. એનું ભવિષ્ય શું, એની આગળની જિંદગી શું, એવી બધી હવે ચિંતા કરવાની જરૂર નથી. જે હશે સારું જ થશે. માતા પિતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખશો. યાત્રાના યોગ છે. નાની મોટી જગ્યાએ કોઈક જગ્યાએ જવાનું થશે. એકંદરે સામાજિક કાર્યોમાં પણ સારું રહેશે. સામાજિક કાર્યો થાય, એમાં પ્રતિષ્ઠામાં વધારો થાય. સફેદ શુભ કલર શુભાંક ત્રણ રહેશે. સિંહ રાશિવાળાની જો વાત કરીએ તો કાલે ખાનપીનમાં ધ્યાન રાખવું, ખાવા પીવામાં ધ્યાન રાખવું જરૂરી છે. બહારનું જમવાનું કે ઘરનું જમવાનું હોય પણ એકદમ ધ્યાનથી જમજો. વધારે પડતો દેખાવ કાલે હેરાનગતિ આપી શકે છે. અમુક વખત દેખાડો બહુ ના કરે, ધ્યાન રાખવા. આર્થિક ક્ષેત્રે સફળતા જ અને કોઈ સારા સમાચાર તમારી રાહ જોઈ રહ્યું છે. આસમાની શુભ કલર શુભાંક એક છે. કન્યા રાશિની જો વાત કરે તો સામાજિક યશ વધે, સામાજિક યશમાં વધારો થાય. આળસ હાનિકારક સાબિત થઈ શકે છે, ખોટી આળસ ના કરશો. વિવાદિત નિર્ણય તમારા પક્ષમાં આવશે. કોઈ પણ નાના મોટા વિવાદિત નિર્ણય છે તે તમારી પક્ષમાં રહેશે, તમારી ફેવરમાં રહેશે. ધનનો લાભ થાય કન્યા રાશિવાળા. આર્થિક સ્થિતિ સુધરે. પૈસાની રીતે ચિંતા કરવાની બાબત નથી ભાઈ. પૈસા પૈસા પૈસા. કાલે માવઠાની જોડે પૈસાનો વરસાદ થશે કન્યા રાશિનો. સારું છે, દિવસ સારો. વાયોલેટ શુભ કલર શુભાંક પાંચ છે. જી બેન. જી મહારાજ, હવે સમસ્યાઓ સાથે કોલર જોડાયા છે. હેલો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ રહેશે. વૈશાલીબેન, તમારી રાશિ તુલા રાશિ આવે છે, રાશિ સાચી નથી. તુલા રાશિ તમારી હોય મૂળાક્ષર રહે તો, એટલે હવે તમારે તુલા રાશિનું જોવાનું. તમારું નામ આમ વૃષભ રાશિથી છે પણ ખરેખર તમારે જે તે દિવસે વૃષભ રાશિની જગ્યાએ તુલા રાશિમાં ચંદ્ર હતો અને ચંદ્ર બારમે છે. સ્વાતિ નક્ષત્ર શનિવારનો દિવસ અને બારસની તિથિ હતી. ચંદ્ર રાહુ છે, ગ્રહણ દોષ બન્યો છે બારમે. માનસિક સમસ્યાઓ ઘણી હોય, ડિપ્રેશનમાં જતા રહો વારે ઘડીએ. ઓવર થિંકિંગ રહે, ચિંતા વધારે રહે, છૂપો ભય રહે, છૂપો ડર રહે. તો સર્વપ્રથમ તો વૈશાલીબેન, બધી ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મગજ શાંત રાખો અને સ્વસ્થપણે આરામ કરો. બીજું, મંગળ સારો છે, સૂર્ય બુધ પણ સારો છે. મંગળ સારો એટલે થોડાક જિદ્દી સ્વભાવ ના હોય, ધાર્યું એ કરવા જોઈએ જ. ગુરુકેતુનો ચંડાલ યોગ છે. એક સરસ મજાનો ઉપાય આપું છું. નિત્યક્રમ કરવાથી જીવનમાં ચોક્કસથી ફરક પડશે બેન. સર્વપ્રથમ વિષ્ણુ સહસ્ત્ર નામાવાલી દરરોજ ચાલુ કરી દો. આજે જ, આજથી જ
ગુરુવાર છે. વિષ્ણુ સહસ્ત્ર નામાવલી 1001 ભગવાન વિષ્ણુના નામ નિત્યક્રમ બોલવાના, પીપળે હળદર વાળું જળ ચડાવવાનું, તમારા પાકીટની અંદર કે તમે જે તે જગ્યાએ તમારું આપણે કહેવાય છે કે સુવાનું હોય ત્યાં એક હળદર વાળો ગાંઠિયો એની ઉપર ચપટી ચંદન લગાવીને મૂકવાનો છે. દર ગુરુવારે એને બદલતું રહેવાનું છે અને જે જૂનો છે તે પીપળે મૂકવાનો છે. આટલું કરજો અને શક્ય હોય તો એક ઓપેલ નામની રિંગ આવે, ઓસ્ટ્રેલિયન ઓપેલ કહેવાય, એ ઓપેલ નામની રિંગ પહેરશો તો ચોક્કસપણે ફાયદો થશે. જી બેન. જી મહારાજ, અન્ય કોલર જોડાયા છે. હેલો. હેલો. જી. હા, હું બોલું ને? હા હા, આપ જણાવો આપની જન્મ તારીખ, સ્થળ અને સમય. 14/11/72. જી. 14/11/1972. જન્મ સમય 12:45. જી. બપોરે. જી. 52. આપનો સવાલ કહેશો? કેરિયર બાબતનો સવાલ છે. કેરિયર આગળનું કેવું રહેશે? મકર રાશિનો ચંદ્ર છે, લગ્ન મકર રાશિનો, ધનિષ્ઠા નક્ષત્ર, 8મી તિથિ અને મંગળવારનો દિવસ હતો. કુંડળીમાં 12મે ગુરુ રાહુનો ચંડાલ યોગ છે. પૈસા ખોટા બહુ ખર્ચાય છે, 12 સાંધો ને 13 તૂટે છે, આયેલો કોર્યો છીનવાઈ જાય છે. 12મા ગુરુ રાહુ છે, લાગતું હોય કામ થશે થશે ને પછી ઝીરો થઈ જાય છે. સ્વાભાવિકપણે ગુરુ રાહુનો 12મે આ ચંડાલીઓ કાવસ્તુ કરાવે છે. બીજું સૂર્ય અસ્તનો છે, મંગળ પણ અસ્તનો થયો, સ્થિરતા નથી સાહેબ, જીવનમાં સ્થિરતા જોઈએ ને, સ્થિરતા નથી. તેના માટે નિત્યક્રમ પ્રમાણે એક વિસા યંત્ર આવે, વિસા યંત્ર પોતાની પાસે રાખવાનું અને એના મંત્ર જાપ નિત્યક્રમ કરવાનું, યંત્રને ચંદનનો ચાંદલો કરવાનો, આટલું નિત્યક્રમ કરશો ચોક્કસથી લાભ થશે. જી બેન. જી મહારાજ, હવે રાશિ ભવિષ્ય તરફ પાછા ફરીશું અને આગળની ત્રણ રાશિ એટલે કે તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનો આવતીકાલનો દિવસ કેવો રહેશે તે જણાવો. પરિવારમાં માંગલિક કાર્ય તુલા રાશિ વાળા, કોઈ સારા નાના મોટા કામ, નવા કામ થઈ શકે છે. ભાગ્ય વૃદ્ધિના યોગ છે, ભાગ્યના સાથથી કામ થશે. વિદેશ ના પ્રવાસ ઉપર એટલે કે તમારા વતન છોડીને કોઈ બીજી જગ્યાએ, એટલે કે તમે જે તે જગ્યાએ કામ કરો છો તેનાથી બીજી જગ્યાએ કામ ઉપર જવાશે. સ્વાસ્થ્ય સારું રહે. નીલો શુભ કલર, શુભાંક 9. વાત કરીશું વૃશ્ચિક રાશિની. દિવસ દરમિયાન કોઈ કામ ના થાય, આળસમાં દિવસ પસાર થાય, શક્ય હોય એટલું કામમાં ધ્યાન આપજો, ખોટી જગ્યાએ લોકોની પંચાયત કરવામાં સમય ના કાઢતા. રોટલી એક ગાય માતાને ખવડાવશો તો સારું રહેશે અને માનસિક શાંતિ મળશે. બદામી શુભ કલર, શુભાંક 2. ધનરાશિની જો વાત કરીએ, નાણાકીય લેવડ દેવડથી સાવધાની રહેશે. નિર્ણય લેવામાં વરિષ્ઠ લોકોની સલાહ લેજો, વરિષ્ઠ લોકોનું નિર્ણય લઈને કામ કરશો. ભાગ્ય તમારા પક્ષમાં છે, દિવસ સારો છે. ધ્યાન, યોગ અને પ્રાણાયામ તમારા માટે સર્વશ્રેષ્ઠ રહેશે. સિલ્વર શુભ કલર, શુભાંક 4 છે. જી બેન. જી મહારાજ, હવે અંતિમ ત્રણ રાશિ એટલે કે મકર, કુંભ અને મીન રાશિના જાતકોનો આવતીકાલનો દિવસ કેવો રહેશે તે જણાવો. તો વાત કરીએ મકર રાશિની. ગૂંચવણો વધે, ગૂંચવણોમાં વધારો થાય, બુદ્ધિ અને ધનનો દુરુપયોગ ના કરશો, ઉત્સાહમાં વધારો થતો જોવાય છે, બિનજરૂરી દખલ ના કરવી, કોઈ પણ બિનજરૂરી ખોટી દખલ ના કરશો. ચોકલેટી શુભ કલર, શુભાંક 6 રહેશે. કામમાં વ્યસ્ત રહી શકે છે કાલે કુંભ રાશિ. દિવસ દરમિયાન એક કામ પતે ને બીજું કામ, બીજું કામ પતે ને ત્રીજું કામ, વ્યસ્તતા સતત જોવાશે. મન પ્રસન્ન રહે, મનમાં ગૂંચવણો છે, મનમાં કોઈ એવી સમસ્યાઓ ચાલી રહી છે, શું કરવું શું ના કરવું, તે બધી સમસ્યાઓ દૂર થશે. તમારા ખર્ચ ઉપર નિયંત્રણ રાખો, ખોટા ખર્ચા બહુ થાય છે, ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કુંભ રાશિ. સાથે સંકટ નાશન ગણેશ સ્તોત્રમનો પાઠ અક્ષય તૃતીયાના દિવસે કુંભ રાશિ વાળા માટે વરદાનરૂપ સાબિત થશે. આવતીકાલે આટલું અવશ્ય કરશો. મરૂન શુભ કલર, શુભાંક 8 રહેશે. મીન રાશિની વાત કરીએ
તો મોટા પડકારોનો સામનો કરવો પડે, સાથે મહેનત અનુસાર ફળ મળશે, વિચાર્યું છે એના કરતા વધારે મળશે, ભાગ્ય તમારા સાથ સહકારમાં કોઈ સારા પરિણામ લાવશે. કાલે ભગવાન શિવજીની માળાનો જાપ તમારા માટે વરદાન રૂપ સાબિત થશે. લાલ શુભકલા શુભાંક બેરાશે. જી બેન. જી મહારાજ, હવે આવતીકાલે જે લોકોનો જન્મદિવસ છે તેના માટે આવનારું વર્ષ કેવું રહેશે તે જણાવો. કાલે જેનો પણ જન્મદિવસ છે, મંત્રવ્ય ન્યૂઝ ટીમ તરફથી સૌને હાર્દિક અભિનંદન છે. તનથી તંદુરસ્ત રહે, મનથી મલકાતા રહે અને ધનથી છલકાતા રહે. સુંદર મજાનું કાલે જેનું પણ જન્મદિવસ છે એનું આવનારું ભવિષ્ય કેવું રહેશે તેના વિશે આપણે જોશું. લક્ષ્માબેન એક સુંદર મજાનું ટેરોટ કાર્ડ ઉપાડશે. આજે લક્ષ્માબેનની પણ બર્થડે છે, એમને બી હેપી બર્થડે કહી દઈએ. એક સુંદર મજાનું ટેરોટ કાર્ડ ભાઈ ઉપાડ્યું છે, ફિફ્થ ઓફ પેન્ટિકલ્સ. શું સૂચવી રહ્યું છે ફિફ્થ ઓફ પેન્ટિકલ્સનું કાર્ડ? ખર્ચામાં પહેલા તો ઘટાડો કરજો. કાલે જેનો પણ જન્મદિવસ છે ખોટા ખર્ચા ના કરે. બીજો, તમારા કોઈ પણ તમારો ગેરફાયદો ના ઉપાડે, તમારી પ્રતિષ્ઠાનો, તમારો પોતાનો કે તમારા સંબંધોનો, તેનું ખાસ ધ્યાન રાખશું. અને ત્રીજું, બને એટલી મદદ ગરીબ લોકોને, નિર્ધન વ્યક્તિઓને કરશો તો એટલા તમારા સારા કર્મોનું પરિણામ તમને મળશે. તો આ જેનો પણ કાલે જન્મદિવસ છે એ લોકો માટે આપણે કહી દીધું. શું કરવાથી આખું વર્ષ સારું થશે? આમાં લખ્યું છે, ગરીબોની બને એટલી મદદ, નિર્ધન વ્યક્તિઓની મદદ. ચા પીવડાવવાનું રાખો, પેલા નાસ્તાના પેકેટ આપવાનું રાખો. કોઈ પણ એક દિવસ, પૂનમ કે અમાસ, કે અમાસનો દિવસ આમ તો બહુ સારો, પિતૃઓને પણ જાય અને નિર્ધન વ્યક્તિઓને પણ સંતોષ થાય. તો અમાસના દિવસે શક્ય હોય એટલું ચા પીવડાવી, પાંચ જણને નાના મોટા નાસ્તાના પેકેટ આપ્યા, ભોજન આપ્યું. આટલું કરજો, ચોક્કસથી આખું વર્ષ તમારું સારું ને સુંદર જશે. જી બેન. જી મહારાજ, અમારી સાથે જોડાયા અને દર્શકોને આટલી સરસ માહિતી આપી તે બદલ ધન્યવાદ. સૌને ખૂબ શુભેચ્છાઓ. હર હર મહાદેવ. જો હવે તમારે પણ કોઈ પ્રશ્ન હોય તો નોંધી લો કિશન મહારાજનું સરનામું અને કોન્ટેક્ટ નંબર. તો મંતવ્ય ન્યૂઝના ભવિષ્યલક્ષી કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. કાલે ફરી મળીશું. ત્યાં સુધી જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.